હેલો ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે સ્ટાર્ટ કરીશું નેક્સ્ટ આપણો હાઇપરબોલા ડાયરેક્ટ્રિક્સ ફોકસ મેથડની મદદથી. ઓકે સ્ટુડન્ટ્સ, તો આપણે જાણીએ છીએ મુજબ ચેપ્ટર નંબર 5 જેનું નામ છે એન્જિનિયરિંગ કર્વ્સ, જેમાં કોનિક્સ કર્વ ચાલુ છે, જેના 3 પેટા પ્રકાર પૈકી હાઇપરબોલા આપણે સ્ટાર્ટ છે અને જેની 3 મેથડ પૈકી ચોથી મેથડ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે ડાયરેક્ટ્રિક્સ ફોકસ મેથડ. તો આ જ મેથડથી આપણે ઇલિપ્સ બનાવ્યો, પેરાબોલા બનાવ્યો અને હાઇપરબોલા બનાવવા જઈ રહ્યા છીએ. તો તમને ખ્યાલ જ હશે કે ડાયરેક્ટ્રિક્સ ફોકસ મેથડ હોય તેના માટેનો જરૂરી ડેટા શું હોય, તો એક તો ડાયરેક્ટ્રિક્સની લંબાઈ આપણી પાસે હોવી જોઈએ, સાથે સાથે ઇસેન્ટ્રિસિટી એટલે ઉત્કેન્દ્રતા આપણી પાસે હોવી જોઈએ. તો સ્ટાર્ટ કરીએ આપણે હાઇપરબોલા ડાયરેક્ટ્રિક્સ ફોકસ મેથડની મદદથી. તો આપણે જાણીએ છીએ મુજબ પહેલા સ્ટેપમાં શું કરવાનું રહેશે, તો કે 100 mm જેટલી ડાયરેક્ટ્રિક્સની લંબાઈ એટલે કે એક ઊભી રેખાની લંબાઈ આપણે લેવાની રહેશે. ડાયરેક્ટ્રિક્સની લંબાઈ 100 mm જેટલી. ધારો કે અહીંયા હું 0 માર્ક કરું છું, અહીંયા 10 mm સેન્ટીમીટર એટલે કે 100 mm માર્કિંગ કર્યું, સાથે સાથે મિડ પોઈન્ટ પણ માર્ક કરી દીધો. નામ આપું છું અહીંયા D1 અથવા D1 D2 અને મિડ પોઈન્ટ ઉપર હું નામ આપીશ તો કે R અથવા R1. હવે આપણે જાણીએ છીએ કે ડાયરેક્ટ્રિક્સની લંબાઈ આપેલી હોય એના કરતાં અડધા ડિસ્ટન્સ છે અને એના મિડ પોઈન્ટથી મને ફોકસ બિંદુ મળે, એટલે R પાસેથી હું એક્ઝેક્ટ 50 mmના અંતરે એક બીજી રેખા લઈશ અને જ્યાં મને મારું ફોકસ બિંદુ મળશે તો અહીંયા નામ આપી દઈશ ફોકસ બિંદુ F. આપણે એક ડેટા કમ્પ્લીટ કર્યો. હવે બીજો ડેટા છે આપણી પાસે ઇસેન્ટ્રિસિટી એટલે કે ઉત્કેન્દ્રતા. તો ઉત્કેન્દ્રતાની વ્યાખ્યા એક વખત રિપીટ કરીએ. વ્યાખ્યા શું છે કે એક નિયત બિંદુથી અંતર અને નિયત રેખાથી અંતરનો ગુણોત્તર, રેશિયો ઓફ ધ ડિસ્ટન્સ ફ્રોમ ધ ફિક્સ પોઈન્ટ ટુ ધ ફિક્સ લાઇન, ઓર in other language ratio of the distance from the focus point to the directrix line, કે ફોકસ બિંદુથી ડાયરેક્ટ્રિક્સ રેખા વચ્ચે અંતરનો ગુણોત્તર. તો અહીંયા આપણને અંતર આપ્યું છે 3/2 સી. તો આપણે જોઈએ મુજબ કે ડાયરેક્ટ્રિક્સ ફોકસ હોય ત્યારે આપણે પહેલાં ક્લેરિફાઈ કરવાનું કે જે ઉત્કેન્દ્રતા આપેલી હોય એનો રેશિયો હાઇપરબોલા માટે કેવો થવો જોઈએ, 1 કરતાં વધારે. તો સી આપણે ચેક કરીએ કે 3/2 કરીએ તો રેશિયો આપણો કેવો આવે છે, 1 કરતાં વધારે. દેટ મીન્સ આપણે એલિજિબલ છીએ, એમાં આગળ વધી શકીએ છીએ. હવે નેક્સ્ટ કામ આપણું આવે છે ઉત્કેન્દ્રતા મૂકવાનું, ઉત્કેન્દ્રતા પ્લોટ કરવાનું. And we already know about that the eccentricity always between R to F and the distance between R to F in case of given data that is 50 mm. આપણે જાણીએ મુજબ અહીંયા ઇસેન્ટ્રિસિટી આવશે, ઉત્કેન્દ્રતા આવશે, અહીંયા છે 50 mm અને આપણી ટ્રીક મુજબ ઇસેન્ટ્રિસિટીનો સરવાળો કરીએ 3 + 2 5 ભાગ થશે. તો 50 mm ના આપણે કેટલા ભાગ પાડીશું, 5 ભાગ પાડીશું. 50 mm ના 5 ભાગ એટલે 10 mm ના 5 ભાગ આપણે ઇઝીલી પાડી શકીએ. સપોઝ કે 1 2 3 4 અને 5. પાછી વ્યાખ્યા રિપીટ કરીએ કે નિયત બિંદુથી અંતર અને નિયત રેખાથી અંતરનો ગુણોત્તર અંશ 3. તો બિંદુથી આપણે 3 સ્ટેપ જઈશું, 1 2 અને 3, અને છેદમાં 2 એટલે નિયત રેખાથી એટલે D1 D2 થી 2 સ્ટેપ જઈશું, 1 અને 2. આપણે અહીંયા મળીએ છીએ. દેટ મીન્સ અહીંયા આપણી ઇસેન્ટ્રિસિટી મળશે, જેને આપણે દર્શાવીશું કેપિટલ V થી, હવે આપણે બંને ડેટા કમ્પ્લીટ કરી દીધા, પ્લોટ કરી દીધા. દેટ મીન્સ કે આપણે 2 માર્ક્સનું કામ અહીંયા કમ્પ્લીટ કર્યું, પ્લેટફોર્મ આપણું તૈયાર થઈ ગયું. નેક્સ્ટ સ્ટેપમાં આગળ વધીએ તો નેક્સ્ટ સ્ટેપ આપણું રહેશે કે V થી F જેટલું, કેટલું ડિસ્ટન્સ, V થી F જેટલું. અને આપણા ડેટામાં V થી F નું ડિસ્ટન્સ છે 30 mm. તો આ 30 mm છે હું ઇસેન્ટ્રિસિટીથી ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બે જગ્યાએ એક રેખા ડ્રો કરીશ, 30 mm ઉપર અને 30 mm નીચે. આ રેખાના છેલ્લા બિંદુ પાસેથી એટલે અહીંયાથી ને આપણે સ્પર્શક રેખા દોરવી જોઈએ, અને સ્પર્શક રેખા ક્યાંથી સ્ટાર્ટ થવી જોઈએ, તો કે મિડ પોઈન્ટ R થી. તો R માંથી પસાર થતી અને સ્પર્શ કરીને નીકળતી હોય એવી એક મેં એંગલ રેખા દોરી, જે સ્પર્શક રેખા દોરી, જે ઓળખાશે એંગલ રેખાથી. એની નીચેની બાજુ પણ એવી જ રીતે R માંથી નીકળતી હોય એવી અને સ્પર્શ કરીને પસાર થતી હોય એવી એક એંગલ રેખા દોરીશું. સો સ્ટુડન્ટ્સ, તમે એંગલ માપશો તો એંગલ ઓલવેઝ આવવો જોઈએ 45 ડિગ્રી કરતાં વધારે, ગ્રેટર ધેન 4 to 5 ડિગ્રી. જો આ 45 ડિગ્રી કરતાં વધારે આવે એટલે આપણે નેક્સ્ટ સ્ટેપમાં આગળ વધીએ. તો હવે રહેશે આપણે ભાગ પાડવાના. વી હેવ ટુ ડિવાઇડ નંબર ઓફ ડિવિઝન ઓનલી 6 આફ્ટર ઇસેન્ટ્રિસિટી V. ઇસેન્ટ્રિસિટી V પછી આપણે 6 ભાગ પાડવાના છે. ક્વેશ્ચનમાં થાય કે ભાગ કેવડી સાઇઝના, તો ભાગ એવડી સાઇઝના કે જે દરમિયાન તમે ઉત્કેન્દ્રતા મેળવેલી હતી. ઉત્કેન્દ્રતા મેળવેલી આપણે કેટલી 5 ભાગ પાડ્યા, કેટલા mmના, 10 mmના. તો અહીંયા પાછા આપણે 10 mmના જ ભાગ પાડવાના છે, પણ હવે 6 ભાગ પાડવાના છે. તો V પછી ઉત્કેન્દ્રતા પછી હું 6 ભાગ પાડું તો મારી પાસે ઓલરેડી 1 2 અને 3 ભાગ છે.
એટલે કે બાકીના 3 ભાગ મેળવવા માટે મારે 30 mmની એક એક્સટેન્શન રેખા લેવી પડશે. તો હું એફ પછી 30 mmની એક્સટેન્શન રેખા લઈશ તો એ મને કંઈક આવી રીતે મળવા પાત્ર રહેશે. અને ત્યાં પાછા હું માર્કિંગ કરી દઉં કે 1, 2 અને 3. દેટ મીન્સ કે 3 પછી અહીંયા મને મળે છે 4, અહીંયા મને મળે છે 5 અને અહીંયા મને મળે છે 6. તો આ થઈ ગયા આપણા 6 ભાગ ઉત્કેન્દ્રતા પછીના 10-10 mm. શું કામે 10-10 mm? તો કે ઉત્કેન્દ્રતા મેળવવા દરમિયાન આપણે ભાગ પાડ્યા હતા 10-10 mm ના, એટલા માટે. ચાલો હવે આવે છે પાડેલા બધા જ ભાગ ઉપરથી આપણે વર્ટિકલ એક્સટેન્શન લાઇન લેવાની છે, જેની લિમિટ ક્યાં છે? તો કે જેની લિમિટ એંગલ લાઇન છે. એટલે કે આવી રીતે સપોઝ ત્યાં એક પાસેથી મેં એક્સટેન્શન લાઇન લીધી. યાદ રાખીએ એક્સટેન્શન લાઇન ઓલવેઝ કન્ટિન્યુઅસ થીન ફોર્મમાં રહેશે. એવી રીતે 2 પાસેથી, એવી રીતે 3 નંબરના પોઈન્ટ પાસેથી, 4 નંબરના પોઈન્ટ પાસેથી, 5 નંબરના પોઈન્ટ પાસેથી અને એવી જ રીતે અહીંયા મને મળશે 6 નંબરના પોઈન્ટ પાસેથી. એંગલ લાઇનને થોડુંક એક્સટેન્શન આપીને આપણે વ્યવસ્થિત સેટ કરીએ. એંગલ લાઇન પૂરતા પ્રમાણમાં આપણી પાસે હોવી જરૂરી છે. એવી જ રીતે નીચેથી પણ એંગલ લાઇનને પ્રોપર પોઝિશન આપીએ આપણે, જેથી કરીને આપણો કર્વ વ્યવસ્થિત બનાવી શકીએ. આ પ્રમાણે થશે. હવે ઇલિપ્સ અને પેરાબોલામાં જોઈ ગયા મુજબ કે 1 ઉપર આપણે નામ આપીશું A, તો નીચેની સાઈડ આપીશું આપણે A'. ત્યારબાદ અહીંયા આપીશું B, અહીંયા આપીશું B'. ત્યારબાદ C, D, E અને અહીંયા આપીએ F. તો સેમ વે નીચે નામ આપતા જઈશું આપણે C', D', E' અને લાસ્ટમાં F'. ચાલો સ્ટુડન્ટ્સ, હવે આપણું લાસ્ટ સ્ટેપ બાકી છે, સેકન્ડ લાસ્ટ સ્ટેપ, અને એના માટે આપણે સૌથી અગત્યનું કહી શકાય એવું રેડિયસ લેવાની છે. તો રેડિયસ લેવા માટે આપણે ઇલિપ્સમાં જોઈ ગયા મુજબ કે પાડેલા બધા જ ભાગનો યુઝ કરશું. જેમ કે પહેલો ભાગ હું યુઝ કરું છું 1, અને 1 થી એંગલ લિમિટમાં પોઈન્ટ છે A. 1 થી A રેડિયસ લીધી, વેરીફાઈ થશે 1 થી A'. રિપીટ 1 થી A, વેરીફાઈ 1 થી A'. કેન્દ્ર તરીકે હું રાખીશ F ને, જે 1 ની લાઇનમાં એક ચાપ ઉપર મારશે અને એક ચાપ નીચે મારે છે. જ્યાં મને પોઈન્ટ મળે છે 1 ને કારણે પોઈન્ટ મળ્યો એટલે P1 અને નીચે નામ આપી દઈશ P1'. સેમ વે 2 ને કારણે રેડિયસ થશે 2 થી B, વેરીફાઈ કરશું 2 થી B'. અને કેન્દ્ર તરીકે જો હું F ને રાખીશ એટલે મને અહીં એક ચાપ મળવા પાત્ર છે, એક ઉપર પોઈન્ટ અને એક નીચે પોઈન્ટ. એટલે જેથી કરીને મળશે અહીંયા પોઈન્ટ નંબર P2 અને અહીંયા મળશે મને પોઈન્ટ P2'. 2 પછી આવે છે 3, તો પોઈન્ટ 3, રેડિયસ 3 થી C, વેરીફાઈ થશે 3 થી C'. કેન્દ્ર પણ કોન્સ્ટન્ટલી ત્યાં જ છે, એક ચાપ મળશે C અહીંયા ઉપર, બીજી ચાપ મળશે C' ઉપર. એવી જ રીતે 4 થી ને D સુધી રેડિયસ લઈશું, કેન્દ્ર તરીકે પાછું F ને રાખીશું, 4 ની લાઇનમાં એક ચાપ ઉપર અને એક ચાપ નીચે મળશે. સેમ વે 5 થી E સુધી રેડિયસ લઈશું, વેરીફાઈ 5 થી E' કરીશું, કેન્દ્ર તરીકે મને મળશે F. 5 ની લાઇનમાં એક ચાપ ઉપર આવશે અને એક ચાપ નીચે મારશું. સેમ વે અને લાસ્ટ પોઈન્ટ આપણો 6 થી F રહેશે, કેન્દ્ર તરીકે F રહેશે, વેરીફાઈ 6 થી F' થશે અને 6 ની લાઇનમાં એક ચાપ ઉપર, એક ચાપ નીચે મારીશું. બધા જ પોઈન્ટ ઉપર આપણે માર્કિંગ કરી દઈએ. તો P2 પછી અહીંયા મને મળે છે P3, તો અહીંયા નામ આપી દઈશ P3'. સેમ વે અહીંયા નામ આપી દઈશ P4, તો અહીંયા મને મળશે P4'. P5 મળશે 5 ની લાઇનમાં, તો અહીંયા મને મળે છે P5'. અને લાસ્ટ પોઈન્ટ ઉપર મને મળે છે P6, અહીંયા મને મળે છે P6'. તો હવે કર્વની વ્યાખ્યા જોઈ ગયા મુજબ તમારી પાસે પડેલા બધા જ બિંદુઓ છે, માત્ર એ બિંદુઓને આપણે શું કરવાના છે? જોઈન્ટ કરવાના છે. અને સ્ટાર્ટઅપ આપણે આપશું, સ્ટાર્ટિંગ આપણે કરશું V થી, કે સપોઝ કે V થી જો હું આગળ વધું તો P1 થી આગળ વધતા જાય P2, P3 પછી P4, P5 અને P5 પછી મળવા પાત્ર છે P6. એટલે કે વળી પાછું V, P1, P2, P3, P4, P5 અને P5 થી મને મળે છે P6. એવી જ રીતે આપણે આ બાજુ પણ આપણો કર્વ પૂરો કરી શકીએ. V થી પછી P1', P2', P3', થી આગળ વધીએ P4', P5' અને ફાઇનલી P6'. રિપીટ કરીએ કારણ કે આપણે ખબર છે થિક સેક્શન હોવો જોઈએ. તો આ પ્રમાણે આપણો હાઇપરબોલા કર્વ તૈયાર થશે. આ છે હાઇપરબોલા કઈ મેથડની મદદથી? ડાયરેક્ટ્રિક્સ-ફોકસ મેથડની મદદથી. હાઇપરબોલા ડાયરેક્ટ્રિક્સ-ફોકસ મેથડની મદદથી. તમે ટ્રાય કરજો, છતાં પણ કંઈ તકલીફ પડે તો ક્વેશ્ચન કરજો, આપણે આન્સર આપીશું અને એને સોલ્વ આઉટ કરીશું. ઓકે.